MCQ ઇલેક્ટ્રિકલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે। પ્રશ્ન નંબર 1 જોઈએ આપણે તો 3 કોર ફ્લેક્સિબલ કેબલમાં ન્યુટ્રલનો કલર કયો હોય છે? તો મિત્રો 3 કોર જે ફ્લેક્સિબલ કેબલ હોય એમાં 3 ફેઝ વાયર હોય છે, એટલે ન્યુટ્રલ હોતો નથી। ઓકે, એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે કે કોન્ડ્યુઇટ પાઇપમાં સામાન્ય રીતે કોનો ઉપયોગ થાય છે? તો કોન્ડ્યુઇટ પાઇપ એટલે સાદી જે મેટલની પાઇપ હોય જેની અંદર આપણે વાયર પસાર કરતા હોઈએ છીએ એને આપણે કોન્ડ્યુઇટ પાઇપ તરીકે ઓળખતા હોઈએ છીએ। તો કોન્ડ્યુઇટ પાઇપની અંદર મોટાભાગે અનસીથેડ કેબલ એટલે કે જેની ઉપર મેટલનું આર્મોરિંગ ના કરેલું હોય, મેટલનું સીધ લગાવેલું ના હોય કવર, આપણે કેબલ બ્રેક કરીએ છીએ તો ઉપર એક પહેલાં ઇન્સ્યુલેશન હોય, ઇન્સ્યુલેશન છોલીએ તો ઇન્સ્યુલેશનના અંદરના ભાગમાં હોય એક સ્ટીલ અથવા એલ્યુમિનિયમનું પડ હોય છે, જે પડ વગરનો વાયર હોય એ કોન્ડ્યુઇટ પાઇપની અંદર ઉપયોગ થતો હોય છે। વધુ માહિતી માટે તમે કેબલમાં કયા કયા લેયર્સ હોય તો વાયર અને કેબલ્સના લેક્ચર 2 ભાગમાં અવેલેબલ છે, એ જોઈ શકો છો તમે। એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે, કેબલની મિનિમમ ઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ કેટલી હોય છે મિત્રો? તો આમાં પ્રશ્ન એવો પૂછવા માગે છે કે કેબલની મિનિમમ ઇલેક્ટ્રિકલ સ્ટ્રેન્થ કેબલની અંદર શેની હોય છે? તો સૌથી ઓછી ઇલેક્ટ્રિકલ સ્ટ્રેન્થ હોય છે મિત્રો લીડ શીથની, બરાબર? મેં તમને આગળના પ્રશ્નમાં સમજાવી દીધું કે લીડ શીથ કોને કહેવાય, તો લીડ શીથની સૌથી મિનિમમ સ્ટ્રેન્થ હોય છે। એના પછીનો પ્રશ્ન જોઈએ, રબરની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ। હવે આ આંકડો છે ને જે આપણે યાદ રાખવો પડે, તો રબર એક મટીરિયલ છે જેમાંથી ઇલેક્ટ્રિક કરંટ પસાર થવા દેવાની અને ઓપોઝ કરવાની જે શક્તિ છે, તો એ શક્તિ કેટલી છે? તો 30 kV/mm। રબરનો જે સાઇઝ હોય, 1 mmની સાઇઝ હોય, એમાં તમે 30 kV સુધીનો પણ કરંટ આપો તો પણ રબર બ્રેક થાય નહીં, બરાબર? 30 kV કરતાં વધારે વોલ્ટેજવાળો તમે કરંટ આપો તો એમાંથી રબર તૂટી જતું હોય છે। રબર તો કરંટ ફ્લો કરી શકવાનું નથી, પણ રબરની અંદર બ્રેકડાઉન થઈ જાય અને એની અંદરથી હોલ પડી જતો હોય છે। એના પછીનો પ્રશ્ન જોઈએ, હાઈ ટેન્શન કેબલ સામાન્ય રીતે કઈ લાઇનમાં ઉપયોગ થાય છે? તો હાઈ ટેન્શનનો ઉપયોગ 11 kVથી શરૂઆત થાય છે। હાઈ ટેન્શન એટલે HT કેબલ, HT કેબલનું પૂરું નામ પૂછાય તો હાઈ ટેન્શન કેબલ, LT કેબલનું પૂરું નામ પૂછાય તો લો ટેન્શન કેબલ તરીકે ઓળખતા હોઈએ છીએ। એના પછીનો પ્રશ્ન જોઈએ તો કેબલનો સર્જ રેઝિસ્ટન્સ, મિત્રો કેબલનો સર્જ રેઝિસ્ટન્સ કેટલો હોય છે? તો કેબલનો સર્જ રેઝિસ્ટન્સ એટલે કે જો વીજળીનો જે સર્જ ઉપર પડે છે કેબલ ઉપર, આ કેબલની લાઇન ઉપર, એ કેબલની લાઇનનો આ સર્જ એન્ટર થવા સામેનો રેઝિસ્ટન્સ હોય છે 50 ઓહ્મ સુધીનો હોય છે। હવે તમને એમ થાય કે આનો રેઝિસ્ટન્સ બહુ વધારે રાખીએ તો, કારણ કે બહુ વધારે રાખીએ તો અંદર જે કરંટ પસાર થતું હોય એ કરંટને પણ, અથવા જે વોલ્ટેજની મદદથી જે કરંટ પાસ ઓન થાય છે એને પણ તકલીફ પડે રાખતા હોઈએ છીએ। એના પછીનો પ્રશ્ન જોઈએ, 4 કોર કેબલમાં ન્યુટ્રલનો કલર કયો હોય છે? મિત્રો આ વસ્તુ ન્યુટ્રલનો કલરની વાત આવતી હોય તો ન્યુટ્રલનો કલર તો બ્લેક જ હોય અને બ્લેક જ હોય। R, Y અને B કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝનમાં બિલકુલ આવવાની જરૂર નથી। R, Y, B અને આ 3 ફેઝના કલર છે। બ્લેક કલર એ ન્યુટ્રલનો છે, અહીંયા R એટલે રેડ, Y એટલે યલો અને બ્લુ, અને બ્લેક કલર એ ન્યુટ્રલનો છે અને ગ્રીન કલર અર્થિંગનો છે। એના પછીનો પ્રશ્ન જોઈએ તો લો ટેન્શન કેબલમાં કેટલા વોલ્ટેજ હોય છે? તો મિત્રો લો ટેન્શન LT કેબલની મર્યાદા કેટલી છે? તો 1000 વોલ્ટ સુધીનો જે કેબલ હોય એ કેબલને આપણે લો ટેન્શન કેબલ તરીકે ઓળખતા હોઈએ છીએ। તો અહીંયા જોઈ લઈએ જે આન્સર 1000 વોલ્ટ આન્સર આવે છે।
એના પછીનો પ્રશ્ન છે હાઈ ટેન્શન કેબલ કેટલા વોલ્ટેજ માટે હોય છે? તો મિત્રો હાઈ ટેન્શન કેબલ એ આપણે આગળ પ્રશ્ન જોયો એમ 11 kV સુધીના વોલ્ટેજ માટે હોય છે. લો ટેન્શન કેબલ તો 1000 વોલ્ટેજ સુધી, હાઈ ટેન્શન કેબલ તો 11 kV સુધીનો હોય છે. એના ઉપર 11 kVથી ઉપરની રેન્જ હોય, જો અહીંયા લખી દઈએ આપણે 1 kV, 1000 વોલ્ટેજ એટલે 1 kV થાય, 1 kV એટલે લો ટેન્શન કેબલ થાય ને મિત્રો. 1 kV એટલે 1 ગુણ્યા 1000 એટલે 1000 વોલ્ટ થાય ને. લો ટેન્શન 11 kV સુધીનો કેબલ હોય તો એને શું કહેવાય? હાઈ ટેન્શન. 11 kVથી વધારે હોય એને શું કહેવાય? એક્સ્ટ્રા હાઈ ટેન્શન. એના ઉપર આવે સુપર ટેન્શન. એ રીતે કેબલની રેન્જ આગળ વધતી જતી હોય છે. જો એના પછી હાઈ ટેન્શન પછી સુપર ટેન્શનની વાત આવી, તો સુપર ટેન્શન કેબલના કેટલા વોલ્ટેજ હોય છે? તો 11 kV કરતાં વધારે એટલે 22 kV સુધીનું હોય છે. એક્સ્ટ્રા હાઈ ટેન્શન કેબલના કેટલા વોલ્ટેજ હોય? તો 22 kV કરતાં વધારે 66 kV સુધી હોય છે. એક્સ્ટ્રા સુપર વોલ્ટેજ કેબલના કેટલા હોય છે? તો 132 kV સુધીના હોય છે. એક્સ્ટ્રા સુપર વોલ્ટેજ કેબલના વોલ્ટેજ કેટલા હોય છે? તો 132 kV સુધી હોય છે. અને ઓઇલ ફિલ્ડ અને ગ્રેસ પ્રેશર કેબલના વોલ્ટેજ કેટલા હોય છે? તો એ પણ 132 kV સુધીના હોય છે. તો મિત્રો આપણે અહીંયા એક વખત સમરાઇઝ કરી દઈએ બધી વાતને, એટલે થોડી તમારે ધ્યાનમાં આવી જાય. તો LT કેબલ 1000 વોલ્ટ એટલે કે 1 kV, HT કેબલ એટલે 11 kV, ST કેબલ એટલે સુપરટેન્શન કેબલ 22 kV, એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ કેબલ, એક્સ્ટ્રા હાઈ EHT કેબલ, એક્સ્ટ્રા હાઈ ટેન્શન કેબલ એટલે કેટલા વોલ્ટેજ? 66 kV. અને એક્સ્ટ્રા સુપર વોલ્ટેજ કેબલ એટલે કે ESV કેબલ એટલે 132 kV. LT કેબલ એટલે 1000 વોલ્ટ સુધી, ST કેબલ એટલે 11 kV, ST કેબલ એટલે સુપર ટેન્શન કેબલ એટલે 22 kV, એક્સ્ટ્રા હાઈ ટેન્શન કેબલ એટલે 66 kV અને એક્સ્ટ્રા સુપર વોલ્ટેજ કેબલ એટલે 132 kV સુધીની રેન્જ હોય છે. એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે, કંડક્ટરને ઇન્સ્યુલેટ કરવા માટે કયો પદાર્થ વપરાય છે? તો મિત્રો કંડક્ટરને ઇન્સ્યુલેટ કરવા માટે પેપર અને વાર્નિશ બંને વાપરી શકાય છે. તો ઇલેક્ટ્રિક મોટરમાં વાર્નિશનો ઉપયોગ થાય છે અને અમુક જગ્યાએ પેપરનો પણ ઉપયોગ થતો હોય છે. એના પછીનો પ્રશ્ન જોઈએ, SL પ્રકારના કેબલનું નામ આપો. મિત્રો આ કેબલ વિશેના ઇમ્પોર્ટન્ટ MCQ છે. તમે જો આ બધા જ MCQનો વ્યવસ્થિત અભ્યાસ કરશો તો લગભગ તમારી પરીક્ષામાં આની બહારનો કેબલ વિશેનો કોઈ પ્રશ્ન પૂછાશે નહીં. SL પ્રકારના કેબલનું નામ આપો. તો અહીંયા ઓપ્શનમાં છે સ્પેશિયલ લોડ, શીથ લોડ, સેપરેટ લોડ અને સિંગલ લોડ. તો SL એટલે સિંગલ લોડ કેબલ તરીકે ઓળખાતો હોય છે. PILCનું પૂરું નામ આપો. તો PILCનું પૂરું નામ છે પેપર ઇન્સ્યુલેટેડ લેડ કવર્ડ કેબલ. આ મિત્રો આ બધા જે ફૂલ ફોર્મ છે તમારે યાદ રાખવાના છે. સિંગલ લોડ કેબલ, પેપર ઇન્સ્યુલેટેડ લેડ કવર્ડ કેબલ. કેબલમાંથી T ટાઈપનું જોઈન્ટ કરવામાં આવે છે. મિત્રો હંમેશા T ટાઈપનું જોઈન્ટ, હવે તમે આ વાયર સીધો જતો હોય, અહીંયા તમારે T જોઈન્ટ કેમ બનાવવું પડે? તો અહીંયાથી તમારે ટેપિંગ કરીને એક બીજું કનેક્શન લેવું હોય તો જ તમારે T જોઈન્ટ બનાવવો પડે. છતાં પણ આપણે આન્સર જોઈ લઈએ. ટેપિંગ લેવા માટે ઉપયોગ થાય છે. ટેપિંગ લેવા માટે ઓવરહેડ રેક માઉન્ટેડ મેથડમાં બે મેટલ રેક વચ્ચેનું અંતર ઓછામાં ઓછું કેટલું રાખવામાં આવે છે? મિત્રો 30 સેન્ટીમીટર. ઓવરહેડ રેક માઉન્ટેડ મેથડ એટલે ઉપરના જે ઓવરહેડ કેબલો જે બાંધવામાં આવે છે એના બે મેટલ રેક એટલે એક ઓવરહેડના જે રેક હોય, રેક એટલે અંદર અમુક સામગ્રી ગોઠવેલી હોય, આપણે એક રેકને ગુજરાતીમાં ગોડું કહેવાય, સામાન મૂકવાનો એક સમગ્રનો ગોડું. તો એ બંને વચ્ચે ઓછામાં ઓછું 30 સેન્ટીમીટરનું અંતર રાખવામાં આવે છે. કઈ પદ્ધતિ કેબલ પાથરવામાં આવતી નથી? મિત્રો હવે આ પ્રશ્નનો જવાબ આપવો હોય તમારે બધાની જ આન્સર વાંચવું પડે. તો
તો વોલ માઉન્ટેડ મેથડ, તો આ કેબલ પાથરવાની પદ્ધતિ છે જે દિવાલ ઉપર કેબલ લગાવવા માટે ઉપયોગ થાય છે. ઓવરહેડ રેક માઉન્ટેડ મેથડ, તો આ ઓવરહેડ ઘોડા ઉપર વાયરો ફિટ કરવા માટે ઉપયોગ થાય છે. અંડરગ્રાઉન્ડ સ્ટ્રેન્થ મેથડ, બરાબર, અને કેસિંગ કેપિંગ, તો મિત્રો આમાં આન્સર ખોટો આપેલો છે. અંડરગ્રાઉન્ડ સ્ટ્રેન્થ મેથડ આવશે. કેસિંગ કેપિંગ મેથડ પણ કેબલ પાથરવાની છે. કેસિંગ કેપિંગ એટલે તમને મિત્રો ખ્યાલ આવ્યો હોય તો જે પેલો પ્લાસ્ટિકના બોક્સ હોય છે, ઓપન બોક્સ, એની ઉપર આપણે પછી કેબલ પાસ કરીને ઉપર એક બોક્સ જેવું ફિટ કરી દેતા હોઈએ છીએ. આખો એ રીતનું જ હોય છે. તો નીચેવાળું હોય એને કેસ કહેવાય અને ઉપરવાળું હોય એને કેપ તરીકે ઓળખવામાં આવતું હોય છે. એમ્પાયર ટેપ એ શું છે? તો એમ્પાયર ટેપ એ વાર્નિશ કેમ્બ્રિક છે. મિત્રો આ ખાસ યાદ રાખવાનું. એમ્પાયર ટેપ એ શું છે? તો વાર્નિશ કેમ્બ્રિક છે. વાર્નિશ કરવા માટેનું એક સોલ્યુશન છે જેને આપણે જેમ આપણે નથી સેલો ટેપ કહેતા એ ટાઈપની વાર્નિશ આપણે કેબલ ઉપર લગાવીએ તો એને શું કહેવાય? એમ્પાયર ટેપ તરીકે ઓળખતા હોઈએ છીએ. આગળ પ્રશ્નનો આ જવાબ આવી ગયો છે. રબરની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ કેટલી હોય? તો 30 kV/mm. ફરીથી સમજાવશું નહીં. કેબલને ઓપરેટિંગ કન્ડિશનમાં કયા ભાગમાં સૌથી વધુ તણાવ હોય છે? મિત્રો કેબલમાંથી કરંટ જે ભાગમાં પસાર થતો હોય એ ભાગમાં તણાવ હોય. તો કેબલની અંદરથી કરંટ પસાર થતો નથી, કેબલની સપાટી ઉપરથી કરંટ પસાર થાય છે. તો સપાટી ઉપર તણાવ વધારે હોય, બરાબર. કેબલની કંડક્ટરની સરફેસ એટલે સપાટી. કેબલનો સર્જ રેઝિસ્ટન્સ કેટલો હોવો જોઈએ? પ્રશ્ન રિપીટ થયો. 50 ઓહ્મ. કેબલમાં થયેલ ફોલ્ટને શોધવા માટે કોના કમ્પેરિઝનથી શોધી શકાય છે? કેબલનો ફોલ્ટ કેવી રીતે શોધી શકાય મિત્રો? તો કેબલનો કેપેસિટન્સથી. આપણે એક કેબલના બીજા કેપેસિટન્સ દરેક જગ્યાએ સરખું જળવાઈ રહેવું જોઈએ. જો એ કેપેસિટન્સમાં ફેરફાર થાય તો આપણને ખ્યાલ આવે કે અહીંયા ફોલ્ટ થયો છે. એના પછીનો પ્રશ્ન જોઈ લઈએ. પ્રેશર કેબલ એટલે કે પીસી કેબલનો ઉપયોગ સામાન્ય રીતે કઈ કેપેસિટી નીચે કરવા નહીં? તો 66 kV નીચે કરવા નહીં. જનરલી પ્રેશર કેબલ ઓઇલ અને ગેસ ફિલ્ડ માટે અને 132 kV માટે યુઝ થતો હોય છે. 132 kV માટે યુઝ થતો હોય છે. હવે છેલ્લી મિત્રો વાત કરીને આપણે આજે લેક્ચરનું પૂર્ણ વિરામ કરીએ છીએ. MCQ ઇલેક્ટ્રિકલની 23મા નંબરની સિરીઝનું 24ના નંબરની સિરીઝનું સોરી મિત્રો. UPSTOX આપ ઇન્સ્ટોલ કરો નીચે આપેલી રેફરલ લિંકથી. થોડીક વાત કરવી છે તમારા જોડે મારે આજે. UPSTOX આ લિંકથી તમે ઇન્સ્ટોલ કરો. ઘણા બધા મિત્રોએ ઇન્સ્ટોલ કરી છે. જે લોકોએ હજુ સુધી મને વોટ્સએપમાં મેસેજ દ્વારા જાણ ના કરી હોય, આજે પણ 2 મિત્રોનો ફોન આવ્યો હતો, તો એ મને ફોન કરવાની કોઈ જરૂર નથી. તમે મને ખાલી મેસેજ દ્વારા પણ જાણ કરશો તો એ વાત મારા સુધી પહોંચી જશે અને આપનું અમાઉન્ટ મળી જશે. હવે મિત્રો UPSTOXનો કેશબેક અમાઉન્ટ તમે જો આ નીચેથી એપથી ઇન્સ્ટોલ કરશો તો 300 રૂપિયા તમને મળશે. કારણ કે કંપનીએ એના રેફરલ અમાઉન્ટમાં ચેન્જીસ લાવી છે, પરંતુ 300 રૂપિયા પણ નાનું અમાઉન્ટ ગણી શકાય નહીં. ખાલી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. આ ઉપરાંત તમને અમારી NoiseKart વાળી ચેનલ ઉપરથી રેગ્યુલરલી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો ત્યાંથી તમને રેગ્યુલરલી એ વિશે ટિપ્સ વિશે પણ તમને ન્યૂઝ મળતા રહેશે. અને આ UPSTOX ઇન્સ્ટોલ કરવાના કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. છેલ્લી અને અગત્યની વાત કરી દઉં. અમારી NoiseKart ફાઇનાન્શિયલ સર્વિસ આપના માટે લાવી રહી છે ઇન્સ્યોરન્સ રિલેટેડ એક સ્કીમ. જે પણ મિત્રોને હજુ સુધી બાઇકનો ઇન્સ્યોરન્સ કરાવવાની ઈચ્છા હોય અમારી પાસેથી, તો માત્ર 799માં એ પોતાના બાઇકનો ઇન્સ્યોરન્સ કરાવી શકે છે. 150 cc સુધીનું બાઇક હોય તો. મિત્રો 150 cc કરતાં વધારે હોય તો તમારે અમને વોટ્સએપ કરીને અમારી વેબસાઇટ ઉપર અથવા NoiseKart.in નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલું જ છે, પણ .in વાળી લિંક ઉપર જજો. કારણ કે .com વાળી જે લિંક છે એ તમને શોપિંગ સ્ટોર ઉપર લઈ જશે. આ ઉપરાંત તમારે કોઈને મિત્રોને ગાડીનો ઇન્સ્યોરન્સ કરાવવાનો હોય તો માત્ર 2399 રૂપિયામાં 1000 cc સુધીની ગાડીનો, 1000 cc કરતાં વધારે ગાડી હોય તો 3499 રૂપિયામાં. તો મિત્રો ઝડપથી ગ્રેપ કરી દો. આ ઓફર પણ પૂરી ના થઈ જાય
એ રીતે તમારે માત્ર આરસી બુક અમને આ નંબર વોટ્સએપ કરવાની છે, અથવા અમારી વેબસાઇટ ઉપરથી તમે ઉપર NoiseKart.in ખોલશો, ત્યાંથી પણ અમને કોન્ટેક્ટ અસ ઉપર ક્લિક કરીને ડાયરેક્ટલી વોટ્સએપ કરી શકો છો, અથવા તમે મને મારો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર હોય છે ત્યાંથી તમે મને વોટ્સએપ કરીને જાણ કરી શકો છો. આ ઉપરાંત ICICI સાથે પણ આપણું ટાઈઅપ છે, તો ત્યાંથી પણ કોઈને લોન લેવી હોય તો લોનની લિંક, અથવા ICICI ડાયરેક્ટ સિક્યુરિટીઝમાં એકાઉન્ટ ખોલાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, જય હિન્દ.